દીકરી સગુણામાં બેટા તારો આ લીલુડા વાસનો માંડવો રોપ્યો છે વરાજે પુતાણી અને આ માંડવડાની અંદર તમારા 4 મંગળ પૂરા થયા છે દીકરા બેટા સગુણા બા હવે તો દીકરા મયરનો માંડવો મેલી પ્રીતનું પાને તો રોટી પલવારની અંદર પારકું થઈ જવાનું છે હો દીકરા પણ સગુણા બા આજ જ્યારથી માંડવડાની અંદર આવ્યા ને બાજોટિયા ઉપર બેઠા છો ત્યારથી ચોધાર આંસુડે રડો છો દીકરી બેટા એવી રીતે હૈયાની અંદર શેની હરપત લઈને જાવ છો દીકરા એવી રીતે હૈયામાં શું ખોટ લઈને જાવ છો એ રાજપૂતાણી કહો બેટા તમે મને સાસરે તો વળાવી છે માં હા દીકરા પણ જાણો તો છો ને માં કોના ઘરે વળાવી છે માં જાણી છે દીકરા બેયોના ઘરે વળાવી છે માં જાણી છે દીકરા દુઃખ દેવામાં કોઈ ખામી નહીં રાખે ઓ માં હા બેટા આજે તમારા માવતરે વેરીઓના વંશની અંદર વળાવ્યા છે જાણી છે દીકરી પણ સગુણા બા એમાં અમારો શું દોષ છે બેટા આજ વેરીઓના વંશમાં તો તમને તમારા ભાગ્ય લઈ ગયા છે દીકરા પણ સગુણા બા ભલે વેરીઓના વંશની અંદર વળાવ્યા પણ વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરા અને સગુણા બા તમારું નામ તો સગુણા છે સર્વે ગુણ સંપૂર્ણ હોય છે દીકરી અને રાજવીની દીકરીને રણે ચડવાની રીતો શીખડાવવાની ન હોય મારા પે બેટા સગુણા બા કરિયાવરની વાત કરતી આજ દાઈજો દેવામાં કોઈ જાતની કચાશ નથી રાખી ઓ દીકરી અને હજી જો ખજાને ખોટ હોય તો માગી લ્યો એ સગુણા બા બેટા કહો કરિયાવર તો ગઢા પરાય થયો છે માં હા દીકરી પણ કાલ હવાના સૂર્ય નારાયણ ઉગશે માં હા હા બેટા અમે અમારા સાસરિયામાં જાશું માં જરૂર બેટા અમારા દેરાણી જેઠાણી અમને પૂછશે માં શું બેટા અરે સગુણા તમારે ભાઈ કેટલા છે માં એનો શું જવાબ દેશું દીકરા જાણી છે કે દીકરા આ માંડવડાની અંદર તમારે જવતલની ખામી રહી ગઈ છે દીકરી પણ શું કરીએ બેટા આજ કર્મે જ કીર્તન લખ્યો હોય સઠીના કોઈ દી ચૂકે નહીં હો રાજપૂતાણી બેટા આજ માનવ કહે ને હું કરું ને કરતર બીજો કોઈ આજ અધરા તારા અધવચ રહે ને મારો હરી કરે શું હોય દીકરા આજ પ્રભુએ મારો ખોડો ખાલી રાખ્યો છે દીકરી તે માટે તારે ને મારે આવા માંડવડાની અંદર ટાણા જોવા પડે છે દીકરા કહો બેટા સાસરિયાની અંદર જતા માં હા દીકરી દિવસો જતા કાક સારો પ્રસંગ આવશે માં હા સગુણા મારા દેરાણી જેઠાણીના મામેરા આવશે માં હા દીકરી પણ તારી સગુણાની તો ભાઈ છે નહીં અરે સગુણા બા મારું મામેરું લઈ કોણ આવશે માં અરે બેટા એક વીરના આવ્યો કરો છો દીકરા જાણી છે કે દીકરા આજે વીરા વિનાની આજે તું આ માંડવડાની અંદર ધલવાના દીકરી એમ પુત્ર વિનાની પણ તારી માતા આજે જુરે છે દીકરા આજે દુઃખની વાત કોને કહેવાય છે દીકરા ભાગ્યની અંદર હોય તો સૌને ભોગવવું પડે છે રાજપૂતાણી રણોમાં બેનબા પણ બેટા હાહરિયાની અંદર જઈ હાહુ હારાની હેવા કરજો સુખે સુખમાં ને પતિના દુખે દુઃખમાં જીવતર વિતાવજો એ જ આર્ય નારીનો ધર્મ છે રાજપૂતાણી જાણું છું માં હા બેટા બેટા સગુણાબા હજી તો તમે તમારા બાપની ભૂમિ પર ઉભા છો પોકરણગઢની ધરા ઉપર ઉભા છો એ રાજપૂતાણી આયા ભાંગીને ભૂકો થઈ જશો તો સગુણાબા જી હવારનો હુરજ ઉગે એટલે પિંગળ ગઢની અંદર પગ મેકવાનો છે ઓ દીકરી ગલડા કેવી રીતે હંભારી સગુણા બા મંડળા કેવી રીતે હંભારી દીકરી કહો બેટા કરિયાવર તો ગાડા પરાય ને કર્યો છે માં હા હા દીકરી પણ કરિયાવરની અંદર માં વખડા પણ મેલી દેજો શા માટે આવી વાત કરો છો દીકરા જો અમારા દેરાણી જેઠાણી માં અમને નભાઈના મેળા બોલશે ને માં તો અમારાથી સહન નહીં થાય માં અરે રડો માં તો ખૂણામાં બેહી માં
ઝેર પીને અમારા દેહ ટૂંકાવશું માં, પણ પિયર પાછા નહીં ફરીએ માં. ધન્ય છે તારા જીવતને એ રાજપૂતાણી. બેટા આજ અખિલ બ્રહ્માંડના નાથને એટલો ઠપકો જરૂર આપું છું કે હે સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર, પ્રભુ આજે તે મને દીકરો કાના દીધો, પણ હે પ્રભુ આજે તારે મને ભવે ભવ માતા મિલણમાં બનાવી તો બનાવજે. દીકરો દેવાનું ચૂકી છે પણ દીકરી સગુણા દેવાનું ન ચૂકતો. દીકરા બેટા તમારું નામ તો સગુણા છે, સર્વે ગુણ સંપૂર્ણ હોય છે. દીકરા રણોમાં બેનબા, હવે તો બેટા માં દીકરીને વિકુટા પડવાનો સમય આવીને આ માંડવડાની અંદર ઉભો છે. ઓ દીકરા જાણું છું માં, પણ સગુણા બાજ તમારી જન્મ દેનારી માતા છું, તમને જન્મ દેનારી જનેતા છું. દીકરા આજે એક વાત કહું દીકરી, કહો માં. કે સગુણા બા આજ નાનપણથી તે અત્યાર સુધી કઈ તમને મોટા કરવામાં ભૂલ થઈ હોય તો બે હાથ જોડી માફી માંગુ છું. હો દીકરા કે અમને માફ કરજો સગુણા બા, અમને માફ કરજો દીકરા. બેટા સગુણા બા હૈયાની અંદર હિંમત રાખજો. અખિલ બ્રહ્માંડનો નાથ સૌ સારાવાના કરશે દીકરા. બેટા હવે આવા વિલાપ છોડી દો દીકરી. બેટા આવું રુદન રાજવીની દીકરીના મોઢે શોભે નહીં હો દીકરી. હવે વિલાપ છોડી હરખેથી દલડાની વાત કરો દીકરા. પણ જોજો રાજપૂતાણી, રા રાખીને વાત કરજો. ભરી સભાની અંદર તમારા બાપની પાઘડીને કલંક લાગે તેવા શબ્દ ન બોલતા હો દીકરી. માટે વિલાપ છોડી આજ માંડવડાની અંદર તમારી જનતા તમારી સામે શયર માનીને ઊભી છે. એ દીકરા આજે તમારી જનતાને દુઃખની વાત કરો દીકરા. અને જનતા તો એક દીકરીની શયર કહેવાય છે. આજે જે કોઈ દીકરીની દુઃખની વાત હોય પેલા જનતાને ખબર પડે છે ને પછી એના બાપને ખબર પડે છે. હો દીકરા અને હા બેટા, જે કુળની અંદર દીકરો જન્મે દીકરો એક કુળ તારે છે દીકરી, અને જે કુળની અંદર દીકરી જન્મે દીકરી બબે કુળ તારે છે દીકરા. એક એનું સાસરિયું ને એક એનું પિયરિયું. સગુણા બા દીકરીનો જન્મ થયા પછી દીકરીને એ પણ ખબર હોતી નથી કે મારું શમશાન પણ અલગ ઠેકાણે લખાયેલું હોય છે. એનું જ નામ દીકરી પાત્ર કહેવાય છે. ઓ દીકરા હવે આવા વિલાપ છોડી હરકેથી દલની વાત કરો દીકરા. આજે જે દલડાના ખૂણે વાત દબાવેલી હોય તમારી જનતાને કઈ સંભળાવો બેનબા, તમારી જનતાને કઈ સંભળાવો.